સોમનાથે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સૌરાષ્ટ્રના તમામ સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ સોમનાથથી હરિદ્વારની નવી ટ્રેન શરૂ કરવા તેમજ સૌરાષ્ટ્રના તમામ રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવે, સુવિધામાં પણ વધુ વધારો કરવામાં આવે જેવી અનેક રજૂઆતો સાંસદો દ્વારા કરવામાં આવી હતી, તથા ભારે વરસાદને કારણે તાજેતરમાં બંધ થયેલ વેરાવળ દેલવાડા ટ્રેન પણ મહિનાના અંતમાં શરૂ કરવા સહિતની સમસ્યાનો અંત પણ વહેલી તકે આવે તેવી ખાતરી ગીર સોમનાથ જિલ્લાના સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ આપી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ વેસ્ટર્ન રેલવેના જીએમ આવ્યા હતા, સૌરાષ્ટ્રના તમામ સાંસદો ઉપસ્થિત હતા. ખાસ કરીને સૌરાષ્ટ્રને હંમેશા ભૂતકાળની સરકારોમાં અન્યાય થયો રેલવે વિભાગ દ્વારા, પણ હમણાં જ આપણે જોયું કે ઘણી ટ્રેનોની નવી નવી શરૂઆત થઈ, દુરંતો ટ્રેન આપી, ઇન્દોર વેરાવળ ટ્રેન આપી. આવી રીતે જ્યારે નરેન્દ્રભાઈની સરકાર આવી એ પછી ધીમે ધીમે સૌરાષ્ટ્રને એક શરૂઆત થઈ. એટલા માટે અમે ગઈકાલે મિટિંગમાં હતા ત્યારે ઘણી સૌરાષ્ટ્રની ટ્રેનો માટે રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને એક હરિદ્વાર સુધીની ટ્રેન અહીંયા સોમનાથ સુધી આવે એવી રજૂઆત અમે એટલા માટે કરી છે કે એક તીર્થધામથી તીર્થધામને જોડતી નવી જો ટ્રેન શરૂ થાય તો લોકો અહીંયાથી દિલ્હી સુધી જઈ શકે અને સૌરાષ્ટ્રને એક નવી ટ્રેન મળી શકે. ખાસ કરીને જ્યારે રેલવે વિભાગની વાત કરીએ તો ગઈકાલની મિટિંગમાં નાના મોટા જે કંઈ પણ આ વિસ્તારના રેલવે સ્ટેશનો ને વધારે વિકસિત આધુનિક ટેકનોલોજી સાથેના વિકસાવવા માટેની પણ રજૂઆત કરવામાં આવી છે, અને નાના મોટા જે રેલવે સ્ટેશનોના પ્રશ્નો હોય છે એમની પણ રજૂઆત કરવામાં આવી છે. હમણાં પેસેન્જરનો જે લોકલ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જર પાસનો પ્રશ્ન હતો એ પણ ત્યાં રજૂઆત કરવામાં આવી છે અને વહેલી તકે એમનું પણ નિરાકરણ આવશે. વેરાવળ દેલવાડા ટ્રેન તાલાડાથી બંધ છે જે ટ્રેક, એ પણ હું આમ એટલું ચોક્કસપણે કહી શકીશ કે આ મહિનાના અંત સુધીમાં એ ટ્રેન પણ શરૂ થઈ જશે.